હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તા માટે એકદમ ફૂલેલી અને ક્રિસ્પી ચોળાફળી। દિવાળી ઉપર દરેક ગુજરાતી ઘરોમાં ચોળાફળી બને જ છે અને તમે જોઈ શકો છો કેટલી સરસ ચોળાફળી આપણી ફૂલી છે। જો આ રીતે તમે ચોળાફળી ઘરે બનાવશો તો ક્યારેય તમારે બજારથી ખરીદીને લાવવાની જરૂર નહીં પડે। ખાવામાં પણ આ એકદમ ટેસ્ટી લાગે છે। આ ચોળાફળી સાથે સર્વ થતી સ્પેશિયલ ચટણી પણ આજે આપણે બનાવવાનું શીખીશું। તો ચલો પરફેક્ટ માપ સાથે ફૂલેલી ક્રિસ્પી ચોળાફળી અને તેની ચટણી બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક થાળામાં આપણે ચાળણી મૂકી દઈશું। એમાં આપણે 250 ml વાળા 1.5 કપ જેટલો બેસન ઉમેરીશું, જે ટોટલ ગ્રામમાં 150 ગ્રામ છે। અહીંયા મેં ગાય છાપ બેસન લીધો છે। હવે આની અંદર આપણે 1/3 કપ એટલે કે ગ્રામમાં 35 ગ્રામ જેટલો અડદની દાળનો લોટ ઉમેરીશું। ઘરે જ મેં 1/4 કપ અડદની દાળ લઈને મિક્સરમાં બારીક પીસીને ચાળી લીધી હતી। તો બંને લોટને સરસ આપણે આ રીતે ચાળી લેવાના છે। અડદની દાળ અને બેસન બંને આપણે એકદમ બારીક પાવડર જેવા જ લેવાના છે, ગગરા બિલકુલ પણ ના હોવા જોઈએ। હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીએ। અહીંયા મેં 1/4 ચમચી મીઠું ઉમેર્યું છે અને અડધી ચમચી બેકિંગ સોડા એટલે કે જે ખાવાનો સોડા આવે છે આ રીતનો બ્લુબર્ડનો એ લીધો છે। જો તમારે ટાટા આઈ શક્તિનો સોડા લેવો હોય તો પણ લઈ શકો છો। હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ અને એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરીશું। તેલનું મોણ આટલું ઇનફ છે, એનાથી વધારે બિલકુલ ના ઉમેરવું। હવે સરસ આપણે મોણને લોટમાં મિક્સ કરી લઈએ અને થોડું કરીને હવે આપણે એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું। લોટ જે છે એકદમ વધારે પડતો કઠણ પણ ના બાંધવો અને પોચો તો બિલકુલ નથી બાંધવાનો। જો લોટ સોફ્ટ રાખશો તો ચોળાફળી બિલકુલ ફૂલતી નથી। તો થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધી લઈશું। અમુક વખત અડદની દાળનો લોટ આપણે રેડીમેડ લાવીએ છીએ તો ભેળસેળવાળો હોય છે અને ચોળાફળી બિલકુલ ફૂલતી નથી। તો આ રીતે ઘરે જ જો તમે અડદની દાળનો લોટ તૈયાર કરશો તો ચોળાફળી સરસ ફૂલશે। તો અહીંયા મેં લોટને મીડિયમ કઠણ બાંધી લીધો છે અને ફરી પછી આપણે એને કૂટીને સોફ્ટ કરીશું। તો એના પર આપણે 3-4 ટીપા તેલ એડ કરી દઈએ અને સરસ એને 2 થી 3 મિનિટ માટે મસળી લઈએ। એ પછી આપણે લોટને કૂટવાનો છે। જો તમારે લોટને કૂટવો ના હોય તો 5-7 મિનિટ તમારે એને મસળતા રહેવાનું છે। તો એને કૂટવાની જરૂર નહીં પડે, પણ મસળવામાં મહેનત વધારે લાગે છે। તો અત્યારે એને ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપી દઈએ। 1/3 કપ પાણીમાંથી 1 ટેબલ સ્પૂન જેટલું જ પાણી વધ્યું છે। 10 મિનિટ રેસ્ટ આપ્યા પછી આપણે લોટને ખોલીને એકવાર એને મસળી લઈશું। એ પછી આપણે એક સારી ક્વોલિટીનું પ્લાસ્ટિક બેગ લઈને એમાં લઈને એને કૂટીને તૈયાર કરવાનો છે। આ લોટને આપણે જેટલો વધારે મસળીશું અને જેટલો કૂટીશું ચોળાફળી આપણી એટલી જ સરસ બને છે। તો અહીંયા મેં એક પ્લાસ્ટિક પેપર લીધું છે, એના પર સહેજ તેલ આપણે એડ કરીને સરસ આ રીતે ગ્રીસ કરી લઈએ જેથી લોટ ચોંટે નહીં। એ પછી એમાં લોટ રાખીને 4 થી 5 મિનિટ માટે હથોડીથી આપણે આ રીતે કૂટી લેવાનો છે। હથોડાનું વજન વધારે હોય છે તો એનું ઓછું કૂટશું તો પણ ચોળાફળી સરસ ફૂલશે। તો આ રીતે થોડું કૂટી લીધા પછી પેપર હટાવીને ફરીથી આ રીતે એને આપણે ફોલ્ડ કરી લઈએ અને ફરીથી આપણે એને સરસ પેપર પર રાખીને કૂટી લેવાનો છે। લોટને સરસ કૂટી લીધા પછી તમે એનો કલર જોશો તો પહેલાંની કમ્પેરમાં થોડો લાઇટ થઈ ગયો હશે। તો આ રીતે હાથથી આપણે લાંબો એનો રોલ કરી લઈએ અને એમાંથી આપણે એક સમાન સાઇઝના લુઆ કાપીને તૈયાર કરીશું। અડધા ઇંચની સાઇઝમાં લુઆ કાપીને તૈયાર કરવાના છે। હવે આ લુઆને આપણે હાથથી થોડા છૂટા કરી લઈએ અને એક થાળામાં લઈ લઈશું। એ પછી આપણે લુઆને હાથથી સરસ આ રીતે ચપટા કરી લઈશું। લુઆ સુકાય નહીં એ માટે તમે ભીનું કપડું ઢાંકીને કાં તો સહેજ તેલ લગાવીને એને કરી શકો છો। હવે મેં એક પાટલી લીધી છે, એના પર થોડો સૂકો ચોખાનો લોટ લઈને આપણે ચોળાફળીને વણી લઈશું। આ ચોળાફળીને આપણે એકદમ પતલી વણવાની છે, જાડી વણશો તો પણ એ બરાબર ફૂલશે નહીં। તો તમે જોઈ જ શકો છો મીડિયમ સાઇઝની મેં અહીંયા પતલી ચોળાફળી વણીને તૈયાર કરી લીધી છે। સેમ આ જ રીતે આપણે બાકીની બધી જ ચોળાફળી વણી લેવાની છે। હવે આપણે એને વચ્ચેથી કટ લગાવીને તૈયાર કરીશું। તો એક રોટલી પાટલી પર મૂકીને ચપ્પુથી આપણે આ રીતે ઉપરથી લઈને નીચે સુધી એમાં કટ કરીશું। આખી ચોળાફળી કટ નથી કરવાની, તમે જોઈ શકો છો ઉપરથી નીચે થોડી જોઈન્ટ જ રાખી છે। હવે એને આપણે તળી લઈએ। તો ચોળાફળી તળવા માટે તેલ મેં સરસ ગરમ કરી લીધું છે। તેલમાં એક ચોળાફળી એડ કરીશું અને જરાથી ઉલટપલટ કરતા રહીને એને ફ્રાય કરીશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ ફાસ્ટ રાખીને ચોળાફળી એડ કરવી, નહીં તો જો ફ્લેમ સ્લો હશે તો આ રીતે અડધી ચોળાફળી ફૂલશે અને અડધી નહીં ફૂલે। તો આને ફ્રાય થવામાં વધારે વાર નથી લાગતી, 10 થી 12 સેકન્ડમાં જે ફ્રાય થઈ જાય છે। તો એને આપણે બહાર કાઢી લઈએ। બીજી ચોળાફળી પણ આપણે તેલમાં એડ કરી દઈએ। તમે જોઈ શકો છો કે બધી જ ચોળાફળી આપણી એકદમ સરસ ફૂલે છે। તો આ પણ ફ્રાય થઈ જાય તો એને પણ આપણે 10 થી 15 સેકન્ડ પછી બહાર કાઢી લઈએ અને બાકીની બધી જ ચોળાફળી આપણે આ જ રીતે તળીને તૈયાર કરવાની છે। જો તમારે તરત એને તળીને ના ખાવી હોય તો તમે આ રીતે વણ્યા પછી એરટાઇટ ડબ્બામાં ભરીને એને ફ્રીજમાં રાખી શકો છો,
જ્યારે પણ ખાવાનું મન કરે ત્યારે તમે એને ફ્રાય કરીને યુઝ કરી શકો છો. તો આને પણ આપણે બહાર કાઢી લઈએ અને જ્યારે આ ચોરાફળી ગરમ હોય ત્યારે જ આપણે એના પર મસાલો પણ ભભરાવી દેવાનો છે. તો મસાલાની અંદર થોડું લાલ મરચું અને સંચળ બંનેને મિક્સ કરીને આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ મેં સ્પ્રિંકલ કરી લીધો છે, તો એ વધારે ટેસ્ટી લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો ચોરાફળી આપણી એકદમ સરસ ફૂલી છે. હવે આપણે એની સાથે ખાવા માટેની ચટણી પણ બનાવી લઈએ. તો અહીંયા મેં ચટણી બનાવવા માટે એક નોનસ્ટિક પેન લીધું છે. એની અંદર આપણે મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને 3 ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીએ. અત્યારે જ મેં મીઠું વધારે એડ કરી દીધું છે કારણ કે પછીથી ગ્રીન ચટણીમાં હું મીઠું નથી ઉમેરવાની. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ખાટું દહીં ઉમેરીએ. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીએ અને હવે મેં 1 કપ એટલે કે 250 ml જેટલું પાણી લીધું છે. એમાંથી બસ અત્યારે 1/4 કપ જ પાણી એડ કર્યું છે. સરસ વિસ્કરથી પહેલાં ફેંટી લઈએ જેથી દહીં અને બેસનની બધી ગાંઠ નીકળી જાય. તો સરસ આ રીતે ફેંટી લીધા પછી સ્મૂથ થઈ જાય ત્યારે આપણે બાકીનું બધું જ પાણી એમાં એડ કરી દઈએ અને હવે આ પેનને આપણે ગેસ ઉપર મૂકી દેવાનું છે. પેનને ગેસ ઉપર મૂકી દીધા પછી સતત એને 2 થી 3 મિનિટ ધીમા તાપે હલાવતા રહેવાનું છે જેથી આ મિશ્રણ થોડું ગાઢું પણ થઈ જાય અને બેસનનું જે કચાશ હોય એ પણ નીકળી જાય. જો તમે સતત એને હલાવશો નહીં તો દહીં પણ ફાટી જશે અને એમાં ગાંઠ પણ પડી જશે. 2 થી 3 મિનિટ કન્ટિન્યુઅસ ધીમા તાપે એને કૂક કર્યા પછી તમે જોઈ શકો છો બેસનનું મિશ્રણ આપણું સરસ ગાઢું થઈ ગયું છે. હજી એ થોડું ઠંડુ થશે તો વધારે ગાઢું થશે. તો પંખા નીચે મૂકીને એને ઠંડુ થવા દઈએ. હવે મેં ગ્રીન ચટણી બનાવવા માટે એક નાનું મિક્સર જાર લીધું છે. એમાં 1/3 કપ જેટલા લીલા ધાણા ઉમેર્યા છે. ધાણાને બરાબર ધોયા પછી જ મેં ઉમેર્યા છે. 5 ટુકડો આદુનો ઝીણો સમારીને એડ કર્યો છે. 3 નંગ લવિંગિયા તીખા લીલા મરચાં ઝીણા સમારીને ઉમેર્યા છે. હવે એમાં 2 ચમચી આપણે ફુદીનાનો પાવડર ઉમેરીશું. જો તમારી પાસે ફ્રેશ ફુદીનો હોય તો 15 થી 20 પાન તમે એડ કરી શકો છો. અત્યારે મારી પાસે ઘરે ફ્રેશ ફુદીનો નથી તો મેં એનો પાવડર એડ કર્યો છે. એનાથી પણ સ્વાદ સરસ આવી જાય છે. 2 ટેબલ સ્પૂન પાણી એડ કર્યું છે અને 25 થી 30 કાળા મરી ઉમેરીને સરસ એને આપણે પીસી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે મેં સરસ પીસીને ગ્રીન પેસ્ટ બનાવી લીધી છે. એકદમ બારીક પીસીને પેસ્ટ બનાવવાની છે, અધકચરી નહીં રાખીએ. હવે આ જે ગ્રીન પેસ્ટ છે અને આપણે જે બેસનની ચટણી બનાવી હતી એમાં એડ કરી દઈએ. તો બધી જ પેસ્ટ અહીંયા મેં એક વખતમાં જ એડ કરી દીધી છે. સરસ આ પેસ્ટને આપણે મિક્સ કરી લઈએ તો આપણી ચોરાફળી સાથે સર્વ થતી સ્પાઇસી અને ચટપટી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ જશે. તો ચટણીની જે કન્સિસ્ટન્સી છે વધારે ગાઢી નહીં વધારે પતલી પણ નહીં એ રીતની રાખી છે. તો તમે જોઈ શકો છો આપણી ગ્રીન ચટણી ચોરાફળી સાથે ખાવા માટેની તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.